નમસ્તે મિત્રો, મારું નામ ડૉક્ટર દેવનસિંહ ચાણિયા. હું ગ્લુકોકેર ડાયાબિટીસ સેન્ટર રાજકોટથી વાત કરું છું. હું ડાયાબિટીસ, બ્લડ પ્રેશર અને કોલેસ્ટેરોલનો નિષ્ણાત ડૉક્ટર છું. તો આ ડાયાબિટીસ, બ્લડ પ્રેશર, કોલેસ્ટેરોલ આ એવી કન્ડિશન છે જો જેનું ધ્યાન રાખવામાં ના આવે તો ભવિષ્યમાં ગંભીર સમસ્યા થઈ શકશે, જેવી કે હાર્ટ એટેક આવો, સ્ટ્રોક આવો, કિડની ખરાબ થઈ જવી, આંખ ખરાબ થઈ જવી વગેરે જેવી ગંભીર સમસ્યાઓ થઈ શકે. તો આ વસ્તુને ધ્યાનમાં રાખીને ડાયાબિટીસ, બ્લડ પ્રેશર અને કોલેસ્ટેરોલની તપાસ તથા તેની સારવાર હવે ધ્રોલમાં પણ હું આપીશ. ધ્રોલમાં જે નવી હોસ્પિટલ સ્ટાર્ટ થઈ છે, જેનું નામ યુનિટી હોસ્પિટલ છે, એ યુનિટી હોસ્પિટલમાં હું દર મહિનાના ત્રીજા રવિવારે સવારે 10થી બપોરે 1 વાગ્યા સુધી ત્યાં હું મારી એઝ એ વિઝિટિંગ ડૉક્ટર તરીકે હું સેવાઓ આપીશ. તો ખાસ નોટ ડાઉન કરજો. ધ્રોલના અથવા એની આસપાસના ગામના બધા જ મિત્રો માટે આ એક મેસેજ છે. થેન્ક યુ.